તો સેન્ટિંગ નો ધંધો કરાય પેડ ન યડાય નહીં મરી દેવી ઓહો મારી કરતા હોય કરીએ વર ન કરીએ કર માથું રહી શિવાળમાં ઉષા રહી જાય પગ બાપ આપડે પેડ નો સાળો થાય નહીં મરી નાચ્યું સેન્ટિંગ વાળું બાપ એ મારી દેવી સેન્ટિંગ જો કદાચ લાવે અને સેન્ટિંગ માં જો રૂપિયાના ઢગલા કરાવું તો માનજો કોઈ દેવી બોલી હતી બાપ પેડમાં કાંઈ વળી છે નહીં રવાજે પેડ નો સાળો કરીશ નહીં મરી દેવી ઓહો મારી ઓહો ઓહો અમારે તો ક્યાં જવું અમારા લોહીમાં આવેલું છે હવે આ નો કરી તો એમને મૂર્ખ ગણ મારા છોકરાને મેં સચ બોલે ધર્મ મેં કહું આ નો કરતો બેટા આ સોપડા હાચવ છે સોપડા તો આપણું અખે પાતર છે ખેતર છે પણ આ રાડ્યું તાણવાનું બંધ કરી દીજે મારા બાપ આ નથી કરવું મેં જેટલું હું કરું છું મને ખબર છે ધંધો કરજે કાંક એમાં મજા આવશે પણ તોય ઈ ગાતો હોય છો કારણ કે જાય આ તો રગમાં પરવરી ગયેલું છે હાલો હાલો મારા દીપક ભાઈ તમે હાલો જંતર ભાંગ્યું તૂટ્યો મોભી તાર પણ વિધાની હેણી હલ ગઈ મારું જંતર કાઢ નહીં અવાજ દાદા ये देहाना पोकारनी देवी बड़ी बदरात થઈ હોય બાપ અને મેરી દેહા સાવડાની દેવી ને કદાચ ટપોરો મારી બાપ મારી સાવડા કળનો ધણી મારી દેવી રવાજે મારા સાવડા મન ટપોરાજ વાલા લાગણી આ ભાઈ ને ઘરે દીકરીઓ છે હે શેર માટીની ખોટ ભલા માણા આવું જો ધર્મ પડ્યું હોય ને બાપ હે મેલડી જેવું ધર્મ હોય અને એ શેર માટીની ખોટ હોય કા તો કમાણીમાં ભૂલું કરી હોય કા તો દેવી મોઢું ફેરવી ગયું હોય મારી નાચવી જો બરોબર સમય બના ને એટલે જ મને મજા આવે જીણો જીણો ટપોરો થાય નહીં મારી દેહલાની દેવી આહા મારી ક્યાં મારી શેર માટીની ખોટ બાપ મારી બબે ગાયું નો ગોવાળી આપી મારી દેવી હે મારી બે દીકરીઓ બાપ એ મારી બબે ગાયું નો ગોવાળ લાવ્યો મારી દાદા જહલાની દેવી કદાચ છોકરો ભૂલ કરી ઉભો રહ્યો અને ભૂલ છે હો હું જાણું છું પણ હું કહેતો નથી કારણ કે અમારી વીજ ગુજાળી મને તાળું મારી ઉભી રહી એમ કાંઈ ઘટે મારા વાલા એ મારી ખોટું કરી હોય આ ખોળીએ એનો રુદિએ જ તરીશ નહીં રો પણ મારી દાદા દેહાની દેવી નો જ કર્યો હોય દો
દેહાની દેવીનો પૂતળી બનાવો કોણ ધણી થાય કે જેના કળમાં મેલડી જેવો ધણી બેઠો હોય બાપ, જેના બાપ દાદાએ 5 આંગળીના ટેરવા પૂજી હોય ભલામાણા, અને ઈ મેલડીને કોઈ ટપોરો મારે અને જેથી આવ્યું ભીડોરો તેથી મને દેહલા ચાવડાની મેલડીને તાજબ થાય નહીં બાપ. દાદા દેહાની મેલડી રમે, દાદા દેહલાની બાળકી રમે. દાદા દેહા હા ये वेले रो आवे रे, वेले रो आवे डाडो, वेले रो आवे. થઈ ગયો ક્યાંથી અવતાર તો જતો રહ્યો. વાય બરોબર છું આવશે ને એટલે આવી જશે. અરે પણ સમય થશે એટલે આવશે. પણ આપણા બે ભુવાને ધૂણાઈ ઘડી મઢના ભુવા છે, હજી મને જોયો સંતોષ થયો નથી. કારણ કે આ દેવીનો માંડવો છે, એ દેવીનો 20 ભુજાળીનો માંડવો છે. અને 3 તાલ તમે આમ નાભી હકોમળી થઈને બેહો. ભલે 3 કલાક હોય એમાં શું વાંધો છે. નરસિંહ દેવ રહ્યો ને એ લીંબુ શું 84 માળનો ધણી છે.
મારી ચોટીલા મોદળની દેવી રે મારી ડોડિયાના કળનો ધણી મારી દેવી આહો ડોડિયા કળનો ધણી કહેવાય બાપ મારી બારમણા મોદળની દેવી મારી ભુરિયા ઝાલાની દેવી મારી હોમલા ખાસરના ભાલાની દેવી ये बड़ी खड़ पानी खाकरा पाना नो नहीं पार बड़ी खड़ पानी खाकरा पाना नो नहीं पार पण बड़ी वगर दीवा वाळू कर मरीना por hilo મલક પાસા ભલામણ આવી સાવણ નું બાનું ધારણ કર્યું હોય અને જો મારી આ ઢાલવા ધરતી નો ધણી બનીને બેઠી હોય અને આવી સુખ સાહેબી જો કરાવતી હોય ને એ સાવણ ને કદાચ ટપોરો મારો ભલામણ જો આવીને ઉભી ન રહી જાય તો સાવણ નું ખાધું ખોટું પણ મારવાનું એને ખાલી ટપોરો મારવાનો હોય મારી ડોડિયાના કળ ભાગલાની દેવી ડોડિયાનું 6 મહિનાનું છોકરો આઈને કદાચ મટકજીનો ટપોરો મારત સાહેબ અને ત્રણ ચાલ જો ઉતરતા પાછી પડે તો મારી સાવણ ખાતો ગામતરું કરી દે હોય બાપ હે ઈ સાવણને ટપોરા નો મારવાનો હોય બાપ મારી બારમણા મોદળની દેવી મારી ભુરિયા ઝાલાની દેવી એ મારી છલક દોલે ને દેવી સાપ કોજી સળગ તો એ લેને દેવી સાપ કોજી કોઈ ભાગ્યાદા પણ ભૂતડા ન આપું ભા એ મારી ચોટીલા જ બોદળની સાવંડા જેના બાપ દાદા એ સાવંડ ભજી હોય જેના વડવાએ કમાણી કરી હોય મરી નાખ્યું ડોડિયાના કળમાં સાવંડ જેવો ધણી બેઠો હોય ડોડિયાની વસ્તીએ પજી હોય મારી ચોટીલાની દેવી હાલ મારી હાલ તને ટકોરા નો મારવાનો હોય બાપ તને મેણું નો મારવાનું હોય મારી સાવણ મોઢું હંતાડ મળ નહીં એ દેવી ભાલાની હામી ડો પણ તારા ચોટીલ મારી સારણ મર દેવી એ તારા ખાસર ન બેહી જાય મારી હોમલા ખાસરના ભાલાની દેવી મારી સારણું ના પોકારની દેવી મારી તારો બેહો ભાગ્યો જાય બડી પાડો પણ સાંડ નહીં દેવી પણ તારું કાતું મારું ક્રોડાની માય
ખાસર કહેવા લાગ્યો વાડી હે મારી સોટીલાની દેવી બાપ કે તારા થડામાં એક સારણ મરી જાય ખાસર મરત તો તારા હસ્તલનો કોટ બેહી જાય બાપ કા તો સાવંડ ગામતરું કરી જઈ કા તો હેમાળા હાલી જઈ કા તો ડોડિયાના બટમાં સાવંડ નથી મારી નાચ્યું જહો તો ડોડિયાની વસ્તીએ સાવંડ ન ભજી હોય સાવંડ ના સુપેણિયા પાળ્યા હોય મારી નાચવી હા મારી હા મારી ન બોડિયાની મુડી રે મારી અંધાની અંધલાકડી મારો વગર નાણાનો વકીલ મારી સાવંડી આજ મારી હાલ ચારો કાની મારી દેવી ઓહો મારી રોડિયાના કળ ભાગલા સાવંડ બેઠી હોય બાપ અને કદાચ તારી વસ્તી તને ટપોરો મારે જીણો ટપોરો મારે અને બદરાજ તો ગજર ભાંગ્યો જો હાલી ન આવું તેથી મને સારણની દેવીને ખાધે ખોટ બેહી જાય બાપ પોટાડ્યો પારણામાં પાલો પોટાડ્યો પારણામાં
મારી મધરાતના પોકારની દેવી ઓહો ગળતી રાત જામી હો મારી સાવન જીણા ટકોરા થાય મારી ચોટીલાની દેવી ભરો લથીડાનો ટેકો મારી દેવી મારા ભાગલના ભાગની માયા મેલી જ નહીં મારી દેવી મારી ડોડિયા કળનો ટોયો મારી દેવી મારી ડોડિયાની વસ્તીનો ધણી કહેવાય મારી સાવણ બાપ ચાંદી ચાંદી મારા બાપની સાવંડી ચાંદતી રહી માંડો ખાય ખાતર કરી ખમણ ખોટ ન પડવા દો ખોટું બોલું તો મારું ખાતું બરાબર કહેતો તને કાંઈક ભૂલ હોય તો કે હું ભૂલું કહીશ તો રવા દે કહી દઉં ભૂલ પણ પૂછી ઉતરીને કહી દેશે જા મારા મોઢે રવાથી કહેવાનું તો એક મહેમાન દેવ છું જમવા આવીશું વાત માંડીશ તો ખોટું પડશે એ રે મારી વેળા વેળાની સાયા મારી દેવી કોઈ વેળાનો બોલ કોઈ વેળાનો ટુકડો કામ કર મારી દેવી કોઈ સમય બને કોઈ વેળા બને કોઈ વેળાનો બોલ ને કોઈ વેળાનો ટુકડો કામ કરી જાય સાહેબ કોઈ વેળા બની જાય અને દેવીની કફા મરજી થઈ જાય ને સાહેબ તો બોલી જાય ને તો એ અભરે ભરાઈ જાય લોટામાં લીટો થઈ જાય આ તો દેવ ગતિ છે મોભી પુત્ર માજણો મારી દેવી રે એ મારી ભીડ પડ ભાગ નહીં દેવી પણ મારી અંગડા વિનાની દેવી ના એ
કોઈ વાગય નહીં. સોટીલાની દેવી આજ મારા વીએ ઘરનો ભૂવો રામલો નનામીએ બંધાતો હોય તો મારી સાવણને રૂડું લાગે બાપ. એ મારા વીએ ઘરનો ભૂવો રામલો નનામીએ બંધાણો દેવી રે મુરગીની આંખમાંથી આવું પડી જાય મન કાળવો ભેખ પહેરાવા જ ઊભી થઈ મારી સાવણજી. તેની મારી સાવણી આવી ઊભી રહી. એ મારી પુરકી મારી વાત સાંભળ, મારી સોટીલા મોદલની દેવી મારી સાવણની વાત સાંભળ બા. તારા નામલાની નનામી બંધાય જે દીવી હામ લઈ જાય મારી નાચું. જય તારા રામલાની નનામી બંધાય વિહામ લઈ જાય પણ કદાચ વિહામ લઈ જાય જેના બંધ તોડી તો રામલાને બેઠો કરતા પાછી પડું તેથી મને ચોટીલાની દેવીને તાજબ કરતી નહીં બાપ. તારા રામલાના બંધ તોડી બેઠો કરું નહીં તો મને ચોટીલાની દેવીને તાજમ કરતી નહીં. મારી ડોડિયા કળનો દીવો ચાંદતી રહી મારી ડોડિયાના કળ ભાગલાની દેવી. મારી દેવકા પાસાળની દેવી રે રે મારી દેવકા પાસાળની માયા દેવી. એ મારી ઊંડું ને અગાધ મારી દેવી દીદી મારી ઊંડું ને અગાધ સરોવર સાયલા તણું પણ એમાં કેતરી નો નાવ્યો દેવીતા. એ તેદી શરણામૃત કરી જઈ સાવંડા જેથી અમરિયો દઈ પાણીમાં પોરો બનીને બેહી ગયો બાપ. તેથી 33 કરોડ દેવાળું સાયલાનું સરોવર ઉલેચવા માંડ્યા પણ કોઈનો તાગ નહોતો આવવા દીધો બાપ. અને મારી 20 ભુજાળી મારી ડોડિયાના કળ ભાગલાની દેવી સરોવરની પાળે આવી અને મખ માંડીનું પી રહી ઘડીના છઠ્ઠા ભાગમાં આખું સરોવર ખાલી કરી નાખ્યું બાપ. ઈ મારી બારમણા મોદલની દેવી, ઈ મારી હોમલા ખાસરના ભાલાની દેવી, મારી દેવકા પાસાળની દેવી માં. જેના કળમાં સાવણ બેઠી હોય જેના વડવાએ કમાણી કરી હોય મારી સાવણની. એ ધોડો દેવાળું દઈ તો ભાગ્યો જાય ધોડો દેવાળું દઈ તો ભાગ્યો જાય. એ હા મારી હા એ હા સોયલાની દેવી હા મારી ડોડિયાના કળ ભાગલાની દેવી. એ ધોડો દેવાળું
મારી હા મારી એકનો ટાઈમ થવા આવ્યો ચા દી મારી સાવણ હે ટોડિયાના કળ ભાગ કદાચ મારી સાવણ બેઠી હોય અને માનતાનો માંડવો છે પણ મારી કેવો કે જેદી કોરોના થયો તેથી ઘરમાં કોઈ હાજુ નહીં બાપ કોરોના એ ભરડો લઈ લીધો તેથી ભલામણા વિચાર કરવા જેવી વાત છે કંઈક વયા ગયા હારા હારા વયા ગયા આંખમાંથી આવડા પડી જાય કહો મારી આ કોરોના ભરડો લઈ ગયો પણ જો મારી સાવણ કદાચ બેઠી હોય મારી બેલાના પાત્રમાં બાપ ને મારા વડવાએ જો તને કઈક મુઠ્ઠી કણું કો લસકો ધાન જમાડ્યું હોય ખાઈ ખાતર કર્યું હોય મારી સાવણ તો હજ મારી હાજા નરવા કરી દે તારો માંડવો નાખીશ આ ઈનો માંડવો તેથી કોરોના મટાડી એની ઉભા કરવા વાળી સોટીલા મોદલની દેવી ભલામણ ઈ દેવી જો આવું કામ કરતી હોય અને આ કદાચ ટપોરા મારીને આટલા વાજા વગાડી જો આવે નહીં ને તો દેવીએ ખાઈને ખોટું કર્યું હોય બાપ કા તો ભીતડે નામાં લખ્યા હોય હે સોપડામાં જો 52 પત્તાનો સોપડો હોય અને કોઈ નબળ પાનું હોય કોઈ જાહલ પાણી હોય અને જાહલ પાણીયામાં કદાચ મારી ડોડિયાની વસ્તીનો જો હિસાબ માંડ્યો હોય ને સાવંડ તો ભલામણ ટપોરો નો ખમે હે હા હા મારી હા ઈ હોવું જોઈએ મારી કેલા હું ભીતડે નામાં નો લખું બાપુ તો સોટીલા મોદલની દેવી સુકળનો ધણી છું સોપડામાં જો કોરા પામના કંકુના અક્ષર પાડતા પાછી પડું તેથી મારું સાવણનું ખાતું હરામ થઈ જાય મારી ડોડિયાની સાવણનું ખોટા બોલું થઈ જાય બાપ ઈ મારી સાવણ કહેવાય બાપ મારી બારમણા મોદલની મારી ભુરિયા ઝાલાની મારી હોમલા ખાસરના ભાલાની દેવી કહેવાય મારી સારણના નેહડાની કહેવાય મારી દેવી હે કેલા જુગ જાય જુગનો પાયો જાય પણ મારી ડોડિયાની વસ્તીનો જો કદાચ જાય મારું મંડાણ માંડ્યું હોય અને મારી વસ્તી કદાચ મીઠો કડવો વેણ કે પણ જો કદાચ પી જાવ અને જો ખોળા કરતા પાછી પડું તેથી મને સાવણને તાજમ કરશો નહીં બાપ હે મારી વસ્તી કદાચ આમ બોલશે તેમ બોલશે પણ હું તો મેરામણ દેવી છું દયાનો સાગર દેવી છું બાપ મારી વસ્તીને ખંખેરીને ખોળે લઈ લઉં બાપ હે અરે તાવ તળિયો રોગ રડિયો જો નખમાં રોગ રવા દો તેથી મને ડોડિયાની કળની સાવણને તાજમ ભરશો નહીં બાપ હે ઈ મારી સાવણ કહેવાય ઈ મારી સોટીલા મોદલની દેવી કહેવાય મારી ડોડિયાના કળ ભાગલાની દેવી કહેવાય બોલીને બીજું નો બોલ સારણ દેરું છું બાપ મેલડી ઝાલન કદાચ બટકું વરણ સાહેબ તો તમારી હાથ પેઢી જોઈ ત્યાં સુધી એનો રાહક નો વળ આ તો દયાનો સાગર છે આ મર ક્યાંય પણ મરી વાંચને ઓલી મર ક્યાંય ને એટલે ભૂકા કાઢા લુગડું હગું નો રહેવા દે આ તો દયાળુ દેવી છે મારા વાલા જો આવા કામ કરતી હોય તો મારી સાવણને ટપોરા નો મારવાનો હોય મધરાજ નો ગજર ભાંગ્યો છે કદાચ 500 ઘઉંના પાદર માથે મારી ડોડિયાની વસ્તી જાય ને બાપ લાગ્યા લાગ માંડે ભૂતડા ફરતા ઘેરો વળી ઉભા રહી જાય 52 હો ભૂતાવળ જાગી હોય અને ફરતા ઘેરો વળી ઉભા રહી જાય તેથી કોઈ ધણી ન હોય પણ મારી ડોડિયાની વસ્તી કદાચ મારી વસ્તી મારી હામું મીટ માંડી અને મને ટપોરો મારે ટવકો કરે અને જો આવતા પાછી પડું તેથી તો મારું સાવણનું ખાતું હરામ થઈ જાય બાપ હે 52 હો ભૂતાવળમાં જો કદાચ ખોળીને પી જાવ ભાંગીને ભૂકા કરતા જો પાછી પડું તેથી મને દેવકા પાસાળની દેવીને તાજબ ન થાય બાપ હે ઈ મારી સાવણ કહેવાય બાપ ભાઈ ભાઈ હા મારી હા ઈ હોવું જોઈએ મારી જો ઈ હાસુ ઈ બરોબર મારી જય હો મારી જો એમ કહેવાય મારી સાવણ કાંઈ થોડીક જતી રહી છે આપણે વસ્તી બોલીને બીજું બોલી ઈ ન બોલીને બીજું બોલો સાહેબ તો દયાળુ દેવી છે મેરામણ દેવી છે દયાનો સાગર છે માં મરી ક્યાંય પણ મરી વાંસે નહીં માં કરતા કોઈ મોટું નહીં જળધર જગદીશ સૌ કોઈ નમાવે શીશ કે અંબા આગળ આલ્યા માં કહેતા મોટું ખુલે ને બાપ કહેતા મોટું બંધ થાય માં મોટું ખુલી જાય બાપ એટલે બંધ થાય મોટું માં કરતા મોટું નહીં કોઈ જળધર જગદીશ અખિલ બ્રહ્માંડનો માલિક પણ શક્તિથી મોટો નથી સૌ કોઈ નમાવે શીશ હા જય હો મારી જો ભાઈ ભાઈ આ મારી સાવણ કહેવાય બાપ મારી તારી આગળ જો કદાચ જે કઈ કાચી ગોરી જીવટ તને મુઠ્ઠી કણો જમાડે ખાઈ ખાતા કરજે મારી ખમાને ખોટ ન પડવા દઈશ મારી
તારી વસ્તી કદાચ 1000 ગૌ માથે જાય ભેળી રહી મારી કોઈને કડવો કાંટો ન વાગવા દઈશ નબળો નિહાકો ન નાખવા દઈશ બાપ ક્યાં હું આ દોડિયાના કળવા આગલાની સાવણ બોલું કદાચ કડવો કાંટો વાગવા દઉં ને દીદી તો મને સાવણ કોઈ જગતમાં કોઈ માન નહીં બાપ મારી દોડિયાની વસ્તીને નબળો નિહાકો ન નાખવા દઉં બાપ હે જુગ જાય જુગનો પાયો જાય પણ 1000 ગૌ માથે જાય કદાચ દેશ જાય પરદેશ જાય વિદેશમાં જાય પણ મારું નામ લઈને બાપ અને જો કદાચ પડખો ઊભી ન રહો દીદી મને સાવણ ને તાજમ કોઈ કરશો નહીં બાપ હે મારા પરદેહનો પડખિયો મારી દેવી મારા દેહનો વળાવ્યો મટીશ નહીં દેવી ઓહો મારા પરદેહનો પડખિયો કહેવાય બાપ હે એ મારી કાકા ખૂટ કટમ ખૂટ મારી દેવી રે જગતમાં કાકા ખૂટી જાય કટમ ખૂટી જાય ભાઈઓમાં ભાગ પડી જાય બાપ વાલા વેરી બની જાય કોઈ મળે નહીં બાપ ક્યાંય બી હામો મળે જગતમાં કોઈ બી હામો મળે નહીં મારી સાવણ તેથી મારી ડોડિયા કલની દેવી દેવી હામો એ પાવ મારી ના મારી વસ્તીને ક્યાંય બી હામો મળે નહીં ક્યાંય કોઈ બેઠું બોલાવે નહીં બાપ પણ કદાચ મારા સાવણ નો ટપોરો મારે મને સાવણ નું નામ લે ને બાપ અરે કદાચ 5000 ની મેદની હોય અને એમાં એની જગ્યા નો કરી દઉં અને એને જો કદાચ ફૂલડે નો ફેરવું તેથી મને સાવણ ને તાજમ ભરશો નહીં બાપ હે જગતમાં કોઈના ઓશિયાળા રવા દઉં નહીં મારી સાવણ બોલી બીજું જ બોલું નહીં મારી ના ઓહો કે જગતમાં કોઈના ઓશિયાળા રવા ન દઉં તમે માગો અને આપું એમાં શું મળે પણ મારી વસ્તી ન માગે અને વગર માગે જો આપતા પાછી પડું તેથી મને ડોડિયાની સાવણ તાજમ કરતા નહીં બાપ હે છોડવો હોય નહીં દેવી ઘર ઘર એ ઘર ઘર સીતા નારી જ હોય નહીં વરીના એ મનવન સંદર છોડવા હોય નહીં બાપ એક જંગલની માલમાં એક સંદરનો છોડવો હોય ને એટલે આખું જંગલ રીડ મહેકી ઉઠે બાપ ઘર ઘર સીતા નારી નો હોય બાપ પણ કદાચ મારી સાવણ હોય ને સાવણ મારો સંદરનો છોડવો કહેવાય બાપ મારી ડોડિયાના કળમાં સાવણ સંદરનો છોડવો બની બેઠી હોય અને કદાચ જો ફૂલડે ફરતા પાછી પડતી હતી મને સાવણને તાજમ કરતા નહીં બાપ તારા સંદનના છોડવાને કરમાવા દેતી નહીં દેવી તારી ડોડિયાની વસ્તીનો બાગ ખીલાવીને ઊભી રજે દેવી ડોડિયાની વસ્તીના બગીચામાં કાળો ડાઘ પડવા દેતી ની બાપ મારી સાવણ તારા બાગના ફૂલડાને ડાઘ પડવા જ દઈશ નહીં વરી દેવી પેળી રેજે માડી પેળી રેજે ઘોડિયા કળમાં પેળી રેજે રે
ગયો જાઓ મળી ગયો એ દુખડા ટાળો માડી દુખડા ટાળો રે ડોડિયા કળના દુખડા ટાળો રે એવા દુખડા ટાળો માડી દુખડા ટાળો રે ડોડિયા કળમાં દુખડા ટાળો રે મારી 52 કિલ્લાની બૂટ વાઢાળી ભાઈ ભાઈ મારી મેરિયાના ધર્મની દેવી ભાઈ ભાઈ મારી રોજકાના પાતરની મારી અણેજના શોખની દેવી હે મારી બૂટ બલાળ બેસરી બાપલ દેથાના ધર્મની દેવી મારી રાણવાના ક્રમ ભાગલાની દેવી ये बूटड़ी रमे माड़ी बूटड़ी रमे 52 किलानी बूटड़ी रमे रे मेरे
ની દેવી મારી જાવ હર પાટણ થી ઝઘડું છો વાણ લઈને હાલ્યો આવો બાપ બરોબર સિંદુરિયા ભેટમાં વાણ આવે પોતાના વાણમાં આખી જીવનની કમાણી ભરેલી બાપ દરિયાના ભેટમાં વાણ આવે મધદરિયે વાણ આવી જાય પવન ભયંકર ફૂંકા લાગ્યો જરમર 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 મેહુલો વરસવા લાગ્યો બાપ દરિયાના પેટાળમાંથી તોફાન જાગવા લાગ્યું તેથી ઝઘડુશાની આંખમાંથી આવડા પડી જાય કહો માડી આ પાણીની અંદર ક્યાં મારે ભાગીને જાવું હે જમીન હોય પટાળી મેદાન હોય તો ધોડીને વયા જાય પણ આઈ ક્યાં આઈ મારો ધણી કોણ બને બાપ હે પણ આંખમાંથી આવડા પડી જાય નાપીથી પોકાર થઈ જાય કહો માડી જગતમાં કોઈ દેવી દેવસ્થાન પીર પેગંબર આજ મારું વાણિયાનું વાણ તારે એવું દેવું હોય તો જેટલા મંદિરના પગથિયા એટલા લીલા નાળિયેર ચડાઈ તેથી મારી કોયલા ડુંગરની દેવી કાનો કાન અવાજ સાંભળી જાય બાપ મારી સિંદુરિયા ભેટમાં આવીને ભરી દે ખમા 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 મારા ઝઘડું સાચણ ઘણી ખમા બાપ તારું વાણ જો કાઠા લાવીને મૂકી ન દો તેથી મને દરિયાના રોઠીની દેવીને તાજમ કરતો નહીં ઈ મારી વાણના હિલોળાની દેવી બાપ એ વાણ હંકાર મારું વાણ હંકાર દરિયાની દેવી વાણ તું મેન છો દાદા તું ધર્મ આ દેવ તું કે એટલું સાવન વાણના હિલોળાની દેવી મારો હાંગો દાદો કે ને એટલું કરી દે કે આજ મારી વસ્તી આટલું માગે છે જો હાંગો હુરદાન બોલું અને મારી દેવી કરતા પાછી પડતી દીધો મારા ધર્મને ખોટ લાગી જાય બાપ ઈ મારો ડાડો કહેવાય હાંગો દાદો હે ભાઈ ભાઈ વાહ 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 દાદા વાહ દાદા ગાના નાળિયેર આયા દાદા હુરાના નાળિયેર આયા Yeah!
ભાઈ ભાઈ જય હો દાદા જય હો. હુરાન કોણ સિતવરણ સડાની રીત શીશ પડન ધડલડ એવી હુરાજ પુરાની રીત. આય મારો દાદો દાદો હાંકો ડોડિયો ભાઈ ભાઈ જય હો દાદા તારા નામ ને ધન છે સવાબ તારી કમાણી ને ધન્યવાદ છે. તારા નામ ના એ દાદા પ્રમાણ મળો મારી ના. તારા નામ ઉપર રોટલો ખાય છે દાદા તારી વસ્તી હે. વસ્તીની કોઈની તાકાત નથી મારા દાદા. આ વસ્તીની કોઈ તાકાત નથી હે. કુકુ પાપડ નો ભાંગીએ કે દાદા પણ આ તો તારા નામના ફળ છે બાપ હે. તારા નામ ઉપર આ રોટલો રળી ખાય છે બાપ. ઈ મારા દાદા હાંગાએ જો કદાચ કમાણી કરી હોય અને દાદા હાંગાએ 5 આંગળીના ટેરવ દીવીને જવાડી હોય બાપ અને એનું પ્રમાણ છે હે. કેલા મારી વસ્તી કદાચ મારું હુરિયા હુરા પુરાનું નામ લે ને બાપ અને જગતમાં જો કોઈ ક્યાંય પાસા પડવા દો દીદી મને હાંગા ડોડિયા ને ખાટીએ ખોટ બેહી જાય બાપ હે. એ મારી વસ્તી મને ટપોરો મારે છો નહીં દી. મને દરમિયાન ટપોરો હોય નહીં. મને હાંગા ડોહા ન ટપોરા જ તાય નહીં વરીના. હાંગો ડોડિયો બોલું બાપ બોલીને બીજું બોલું ખાઈ ખોટું કરું તેથી મારા ધર્મને ખોટ લાગી જાય. મારી પાઘડીને ખોટ લાગી જાય બાપ. મારા ધોળા ઓઢણને કાળો ડાઘ પડી જાય બાપ. તારા રાવલિયા સોકા કાગડા કૂતરા બોટિયા હોય હે દાદા. કદાચ મારો હાંગો દાદો જો હોય ને હે અને થઈ થવાની વાત માનતા જો પાછો પડું તેથી મારા સોખા કાતો કાગડા કૂતરા બોટિયા હોય બાપ હે. તને હુજતું હોય તો બોલજે મારા હાંગા દાડા. મારી ડોડિયાની વસ્તી નો ધણી આયો મારી ના. આ વસ્તી નો ધણી કહેવાય બાપ હે. વસ્તી ને પાંખમાં લઈને બેઠો છે બાપ. કદાચ મને ડોડિયાને જો કદાચ વસ્તી ને પાંખમાં લઈને બેઠો હોય બાપ એ દાદા ગાય માં થપલાણ હોય નહીં. ગાય માં થપલાણ નો હોય દાદા હે. અને જો આવો હાંગો ડોડિયો પૂજાતો હોય ને બાપ